हेलो स्टूडेंट्स, गुड मॉर्निंग। चलो अपने आज आग जुशूँ कोर्ट ऑफ इन्क्वायरी एट्ले कि तपास अदालत। अपने मजूर संघ जोता था, बराबर है। एनी अंदर जे संघर्ष निवारण पगला है एनी अंदर अपने वाटाघाटो और मसलत जो, नेगोशिएशन एंड कंसल्टेशन, समाधान अथवा मध्यस्थी जो, बराबर है। हमें आज आप जुशूँ तपास अदालत। एनी अंदर से જ્યારે ઔદ્યોગિક વિવાદનો વાટાઘાટો અથવા સમાધાનના જે પ્રયત્નો છે એના દ્વારા ઉકેલ ન આવે ત્યારે નિવેદનના કારણોની વ્યાપક તપાસ જરૂરી બને છે। તો જે પણ વિવાદ ઊભો થયેલો છે એને આપણે નેગોશિએશન કે પછી કોમ્પ્રોમાઇઝ, કન્સલ્ટેશન, બરાબર છે, કે પછી મીડિએટેશન જે છે, બરાબર, એનાથી પણ એનું સમાધાન નહીં આવે, બરાબર છે। તો જે વિવાદના કારણો છે એની અહીં આપણે વધારે તપાસ કરવી જરૂરી બને છે। તો આપણે કાલે જોયું કે એની અંદર એક સમાધાન અધિકારી જે ગવર્મેન્ટ તરફથી અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે, બરાબર, અને એક સમાધાન મંડળ છે, કોન્સિલિએશન જે બોર્ડ છે, બરાબર છે, એનો પણ અહીંયા સમાવેશ કરવામાં આવે છે। ઓકે, તો જ્યારે એ લોકો પણ નહીં લાવી શકે ને ત્યારે આપણે આ કોર્ટ ઓફ ઇન્ક્વાયરી છે ત્યાં આપણે કેસ લઈ જવો પડે છે। તો ઔદ્યોગિક વિવાદ ધારો 1947ની કલમ 6 પ્રમાણે તેની નિમણૂક થાય છે, બરાબર। તો આવા સમયે બંને પક્ષકારો અથવા બંને પક્ષ પૈકી ગમે તે એક પક્ષની વિનંતી દ્વારા યોગ્ય સરકાર દ્વારા તપાસ અદાલતની નિમણૂક કરવામાં આવે છે। તો અહીંયા જે ઔદ્યોગિક વિવાદ ધારો 1947, બરાબર છે, આપણે કાલે કલમ 4 અને 5 જોઈ, બરાબર છે। હવે આજે આપણે જોવાના છે કલમ 6। તો એના હિસાબે અહીંયા સરકાર દ્વારા જે અદાલત છે, તપાસ અદાલત, એની અહીંયા નિમણૂક કરવામાં આવે છે। તો અહીંયા છે ને કેવું છે કે બંને પક્ષકારો હોય કે તો બંને પક્ષકારો પૈકી કોઈ પણ એક પક્ષ હોય ને એની વિનંતી દ્વારા અહીંયા તપાસ અદાલત જે છે એ બનાવવામાં આવે છે। તો આ પ્રકારે જે નિમાયેલી તપાસ અદાલત છે એને મરજિયાત તપાસ એટલે કે વોલન્ટરી ઇન્વેસ્ટિગેશન કહેવામાં આવે છે, બરાબર। તો જો વ્યાપક સમાજ હિતમાં યોગ્ય સરકાર પોતે તપાસ અદાલતની નિમણૂક કરે તો તે ફરજિયાત તપાસ કહેવામાં આવે છે, બરાબર। તો અહીંયા સમાજ હિતમાં જો સરકાર જે છે એ પોતે જ અહીંયા તપાસ અદાલત છે એની નિમણૂક કરે ને તો એ કમ્પલસરી ઇન્વેસ્ટિગેશન કહેવામાં આવે છે। તપાસ અદાલતમાં એક કે વધુ સભ્યોની નિમણૂક કરવામાં આવે છે, તે બંને પક્ષકારોને મળીને વિવાદના કારણોની તપાસ કરે છે, બરાબર। તો આ જે તપાસ અદાલત છે ને એમાં એક કે વધુ સભ્યો છે ને એની નિમણૂક કરવામાં આવે છે, બરાબર। એટલે માની લો ને કમસેકમ 3 થી 5 વ્યક્તિ તો અહીંયા હશે જ। તો જે છે ને બંને પક્ષકારોને મળીને જે વિવાદના કારણો છે ને એની તપાસ અહીંયા કરે છે, બરાબર છે। તો 6 માસમાં તે પોતાનો તપાસ અહેવાલ જે છે યોગ્ય સરકારને સુપરત કરે છે, બરાબર। તો 6 મહિના સુધી એ લોકોની આ જે ઇન્વેસ્ટિગેશન છે ને એ ચાલે છે ને પછી જે સરકાર છે એને સુપરત કરવામાં આવે છે। તો જે તપાસ અદાલતનો ઉદ્દેશ વિવાદનું સમાધાન કરવાનો નહીં પરંતુ વિવાદના કારણોની તપાસ કરવાનો છે। તો અહીંયા કેવું છે કે સમાધાન કરવાનું નથી પણ એના ખાલી જે વિવાદના કારણો છે એની તપાસ જ કરે છે, ઓકે। તો આ પ્રકારની જે તપાસ છે એના દ્વારા વિવાદનો ઉકેલ વધુ ન્યાયપૂર્ણ અને વાસ્તવિક લક્ષી બને છે, ઓકે છે। અહીંયા કેવું છે કે જે રીઝન્સ છે એના કે વિવાદ કેમ ઊભો થયો છે એ શોધી કાઢવામાં આવે છે જેથી એ લોકો યોગ્ય નિર્ણય લઈ શકે છે। અહીંયા એ લોકોનું મેઇન રીઝન છે ને એ સમાધાન કરવાનું નથી, બરાબર, પણ જે વિવાદ ઊભો થયેલો છે એને કારણો જે છે એ શોધવાનું છે। તો એમાં પહેલું છે લવાદી પ્રથા, ચોથું જે છે એ છે લવાદી પ્રથા, આર્બિટ્રેશન, બરાબર છે। તો ઔદ્યોગિક વિવાદનો ઉકેલ લાવવાની શ્રેષ્ઠ પદ્ધતિ મજૂર માલિકના પ્રતિનિધિઓ દ્વારા અરસપરસ વાટાઘાટો અને તે દ્વારા બાંધછોડની નીતિ અન્વયે અપનાવાતી સમજૂતી છે। તો આ પ્રકારનો જે ઉકેલ છે એ લાંબા ગાળાની ઔદ્યોગિક શાંતિ જે છે એ સ્થાપે છે। તો સામાન્ય રીતે સામૂહિક સદાગીરી દ્વારા આવો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, બરાબર। તો જે આપણે આગળ જોઈ ગયા એ પ્રમાણે કે અહીંયા છે ને કે કેવું છે કે નેગોશિએશન કરવાનું હોય છે કે પછી કન્સલ્ટેશન દ્વારા, તો અહીંયા કેવું છે કે અમુક બાંધછોડની નીતિ અપનાવીને અહીંયા સમજૂતી કરવામાં આવે છે બંને પક્ષે, એટલે કે મજૂર અને માલિકના પક્ષે, બરાબર છે। તો આ પ્રકારનો જે ઉકેલ છે એ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવે છે અને એ લાંબા ગાળા માટે ઔદ્યોગિક શાંતિ પણ સ્થાપે છે,
बराबर है। तो सामान्य रीते जे सामूहिक सौदागिरी है एना द्वारा एनो उकेल लावानो प्रयत्न करवामां आवे छे। तो जे औद्योगिक विवादना उकेल माटे क्रम में आवती बीजी पद्धति एटले के समझावत अने मध्यस्थी छे, आपणे जे बीजू जोयुं ए ओके। तो ए उद्योग औद्योगिक विवाद एवी कक्षाए पहोंच्यो होय ते बन्ने पक्षकारो एकबीजा साथे मळीने एक ज टेबल पर शांतिपूर्ण अने परिणामलक्षी वाटाघाटो करवा माटे तैयारी न दर्शावे त्यारे अन्य त्राहित पक्षनी मध्यस्थी जरूरी बने छे, बराबर। तो अहीं त्रीजो व्यक्ति जे छे मध्यस्थी बने छे, मीडिएटर, ए आपणे ऑलरेडी जोई गया, बराबर छे। तो जे बन्ने पक्ष छे एमां जे त्राहित पक्ष होय, बराबर छे, एटले के जे માન્ય બંને પક્ષે માન્ય હોય એવું ત્રાહિત પક્ષ જે છે અહીંયા નક્કી કરવામાં આવે છે, એટલે કે મીડિએટર જે છે એ બંને પક્ષે નક્કી હોય એવું અહીંયા લેવામાં એવી વ્યક્તિને અહીંયા લેવામાં આવે છે, બરાબર છે। તો જે મીડિએટર છે ને એ બંને પક્ષને સાંભળે છે, બરાબર છે, અને અહીંયા એ લોકો વચ્ચે સમજૂતી કરાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે, બરાબર છે। હવે આ જે લવાદી પ્રથા છે એમાં શું છે કે જો સમજાવટ અથવા મધ્યસ્થી દ્વારા પણ ઔદ્યોગિક વિવાદનો ઉકેલ ન આવે તેવી પરિસ્થિતિમાં જે લવાદી પ્રથા છે એના દ્વારા ઝઘડાનો ઉકેલ છે લાવવાનો પ્રયત્ન થાય છે, બરાબર છે। તો જો સમજાવટ કે પછી મધ્યસ્થી દ્વારા ઔદ્યોગિક વિવાદનો અહીંયા ઉકેલ ન લાવવામાં આવે, બરાબર છે, તો આ જે લવાદી એટલે કે આર્બિટ્રેશન જે છે એના દ્વારા ઝઘડાનો ઉકેલનો પ્રયત્ન અહીંયા કરવામાં આવે છે। તો જે લવાદી પ્રથા છે એની હેઠળ જે ઔદ્યોગિક વિવાદના ઉકેલ માટે ત્રાહિત પક્ષને લવાદ તરીકે પસંદ કરવામાં આવે છે, બરાબર છે। તો આ જે લવાદ છે ન્યાયાધીશની માફક બંને પક્ષને સાંભળે છે અને અંતમાં પોતાનો જે ચુકાદો છે એ આપે છે, એટલે લાઈક કેવું છે કે કોર્ટમાં કેવું હોય કે જે જજ હોય ને એ સાંભળે છે, તો અહીંયા જે લવાદ બનેલો હોય આર્બિટ્રર, બરાબર છે, એ અહીંયા બંને પક્ષને સાંભળે છે, બરાબર છે, અને બંને પક્ષને સાંભળીને પછી અહીંયા કેવું છે કે જે ચુકાદો આપવાનો હોય ને એ અંતમાં એને ચુકાદો આપે છે, તો બંને પક્ષ અહીંયા એને બંધન કરતા રહે છે। તો આ પદ્ધતિ હેઠળ જે ન્યાયાલયની પ્રક્રિયા છે એ પ્રમાણે વિવાદનો ઉકેલ લાવવામાં આવે છે, બરાબર છે। તો કોર્ટમાં કેવું અહીંયા જે વિવાદ છે એનો લીગલી અહીંયા તપાસ માટેની કમિટી હોય, બરાબર છે, એવી રીતે અહીંયા એક લવાદ જે છે એનું અહીંયા ચૂઝ કરવામાં આવે છે અને પછી એ બંનેને સાંભળે છે અને પછી અહીંયા જે ચુકાદો છે આપવામાં આવે છે, બરાબર, એટલે જજ જેવી રીતે ચુકાદો આપે ને એવી રીતે। તો આ જે લવાદ છે એના બે પ્રકાર છે લવાદીના બે પ્રકાર છે, તો મરજિયાત લવાદી અને ફરજિયાત લવાદી। તો જે મરજિયાત લવાદી છે એટલે કે વોલન્ટરી આર્બિટ્રેશન, તો આ પદ્ધતિ હેઠળ બંને પક્ષકારોને માન્ય એવા ત્રાહિત પક્ષને લવાદ તરીકે પસંદ કરવામાં આવે છે, બરાબર। તો આ પદ્ધતિમાં કેવું છે જેવી રીતે મીડિએટરનો બંને પક્ષને માન્ય હોય એવી રીતે અહીંયા પસંદ કરવામાં આવે છે, બરાબર છે, અને એ લોકોને સાંભળીને પછી એનું સમજૂતી કરાવવામાં આવે છે। તો અહીંયા પણ એવું જ છે કે જે લવાદ છે ને, બરાબર, એ બંને પક્ષે માન્ય હોય ને એવા લવાદ તરીકે એને પસંદ કરવામાં આવે છે। તો જે બંને પક્ષકારો છે એને જેના પર વિશ્વાસ હોય તેવી વ્યક્તિ લવાદ તરીકે પસંદ થાય છે, તો આ લવાદ બંને પક્ષને સાંભળીને જે ચુકાદો આપે તે બંને પક્ષોએ માન્ય રાખવાનો હોય છે। તો અહીંયા જે બંને પક્ષકાર છે, બરાબર છે, એને જેના પર વિશ્વાસ હોય ને એવી વ્યક્તિને અહીંયા લવાદ તરીકે પસંદ કરવામાં આવે છે અને પછી એ બંને પક્ષને સાંભળે છે અને પછી જે એ ચુકાદો આપે છે, તો જે બંને પક્ષકારો અહીંયા શું કરવાનું છે, માન્ય રાખવાનું છે, એ લોકો કોઈ આર્ગ્યુમેન્ટ નહીં કરી શકે પછી અહીંયા। તો આ પદ્ધતિ દ્વારા થતા ઉકેલનો અમલ કરવાની બંને પક્ષોની જે નૈતિક ફરજ એ બની જાય છે। તો આ પદ્ધતિ દ્વારા જે પણ ઉકેલ થાય છે ને, બરાબર છે, એનું પાલન કરવું બંને માટે કમ્પલસરી થઈ જાય છે। પરંતુ જો આવો ચુકાદો કોઈ પક્ષકાર માન્ય ન રાખે તો તેને કાયદેસર રીતે ચુકાદો માથે ચડાવવાની ફરજ પાડી શકાય નહીં। તો અહીંયા કેવું છે કે જો એને ચુકાદો નક્કી નહીં હોય બેમાંથી કોઈ એકને, બરાબર છે, એને માન્ય નહીં હોય તો કાયદેસર પણ આપણે એને ફરજિયાત રીતે કાર્ય માનવાનું છે એવું કહી શકીએ નહીં। એના પછી છે ફરજિયાત લવાદી એટલે કે કમ્પલસરી આર્બિટ્રેશન। તો જ્યારે ઔદ્યોગિક વિવાદ ઊભો થાય અને તેનો ઉકેલ અન્ય પદ્ધતિઓ હેઠળ ના થઈ શકે તેમ હોય, જેમ કે વિવાદમાં કોઈ મડાગાંઠ ઊભી થાય, કોઈ પણ પોતાની માંગણીની પૂર્તિ માટે હઠ પકડે અથવા જીત પર ચડી જાય અથવા તો બંને પક્ષે સામસામે મળીને ચર્ચા કરવાની ભૂમિકા ગુમાવી દે તેવી પરિસ્થિતિમાં વિવાદનો ઉકેલ અશક્ય બની જાય છે। તો અહીંયા કેવું છે
કે જે વિવાદ ઊભો થયો છે એનો ઉકેલ લાવવા માટે જે આગળની આપણે પદ્ધતિઓ જોઈ, બરાબર છે, નેગોશિએશન છે કે પછી મધ્યસ્થીની જોઈ, મીડિએટરની જોઈ, બરાબર છે. તો એવી પરિસ્થિતિની અંદર કેવું છે કે અહીંયા જો કોઈ પોતાની માંગણીની પૂર્તિ માટે હટ પકડે છે, બરાબર છે, કે પછી જીદ કરે છે કે ના આવું તો હોવું જોઈએ, બરાબર છે, કે બંને પક્ષે સામસામે મળીને ચર્ચા કરવાનું એ લોકો ચર્ચા જ કરવાની માંગતા હોય, બરાબર છે, તો અહીંયા વિવાદ જે છે એનો ઉકેલવો જ્યારે અશક્ય બની જાય છે, તો એવી પરિસ્થિતિની અંદર જો ઔદ્યોગિક વિવાદ લંબાય અને અંતે તે હડતાલ કે લોકઆઉટમાં પરિણમે તો બંને પક્ષકારો ઉપરાંત ગ્રાહકો અને સમાજને ભારે નુકસાન થાય છે. ઓકે, તો આવી પરિસ્થિતિમાં જે જાહેર હિત છે એટલે કે પબ્લિક ઇન્ટરેસ્ટ છે એની રખેવાળી એવી સરકાર જ બંને પક્ષોને ફરજ પાડીને વિવાદનો ઉકેલ લાવવાનો માર્ગ અપનાવે છે, બરાબર છે. ત્યારે જ્યારે બધી જ જે પ્રક્રિયા જે છે એ ફેલ થાય છે ત્યારે સરકાર સામેથી અહીંયા બંને પક્ષે સામસામ બેસાડીને એનો ઉકેલ લાવવાનો અહીંયા પ્રયત્ન કરે છે, બરાબર છે. સરકાર એ લોકોને ફરજ પાડે છે. તો ભારતમાં રાજ્ય સરકાર લવાદની નિમણૂક કરીને બંને પક્ષકારોને તેઓના ઝઘડાનો ઉકેલ પોતાની ઉકેલ સોંપવાની ફરજ અહીંયા પાડે છે. તો ભારત જે છે ભારતની અંદર કેવું છે કે રાજ્ય સરકાર દ્વારા જે લવાદ છે એની નિમણૂક કરીને બંને પક્ષકારની અંદર તેઓનો ઝઘડાનો જે સોલ્યુશન છે, બરાબર, એ લાવવાની અહીંયા ફરજ પાડે છે. તો સામાન્ય રીતે જે ન્યાયી પ્રક્રિયાના અનુભવી એવી ન્યાયાધીશ કક્ષાની વ્યક્તિની લવાદ તરીકે અહીંયા નિમણૂક કરવામાં આવે છે. તો અહીંયા છે ને તો સામાન્ય રીતે કેવું છે કે આખી ન્યાયી પ્રક્રિયા છે તો એના માટે એના જે અનુભવી હોય ને એવા અહીંયા જજની અહીંયા નિમણૂક કરવામાં આવે છે એઝ અ લવાદ તરીકે. તો આ જે વ્યક્તિ છે એ દરેક પક્ષકાર અને તેના સાક્ષીઓ અને પુરાવાનો તપાસે છે. તો અહીંયા કેવું છે કે જે બંને પક્ષ છે તો એ દરેક પક્ષકારને સાક્ષીઓને પુરાવાને એ તપાસ કરે છે અને તેના આધારે ચુકાદો અહીંયા આપે છે. તો આ જે ચુકાદો છે બંને પક્ષે કાયદેસર રીતે એનું પાલન કરવાનું રહેશે. તો જો કોઈ પક્ષકાર અહીંયા ફરજિયાત લવાદીના ચુકાદાનો અમલ ન કરે તો તેને કાયદાનો ભંગ ગણીને તે પ્રમાણે અહીંયા શિક્ષાની જોગવાઈ પણ કરવામાં આવેલી છે. એટલે કે જે ફરજિયાત લવાડી છે ને એની અંદર જો એ કાયદાનું પાલન નહીં કરે, બરાબર, જે ચુકાદો આવેલો છે એનું પાલન નહીં કરે તો પછી એને એ સજાને પાત્ર પણ બની શકે છે, બરાબર છે. તો ઔદ્યોગિક વિવાદ ધારો 1947 હેઠળ જે ફરજિયાત લવાદી છે એટલે કે ઔદ્યોગિક વિવાદ ધારો 1947ની નીચેની જોગવાઈઓ પ્રમાણે બંને પક્ષકારોએ ઔદ્યોગિક વિવાદનો ફરજિયાત ઉકેલ લાવવો પડે છે. તો એ જોગવાઈઓ પ્રમાણે આપણે જોઈએ તો મજૂર અદાલત એટલે કે લેબર કોર્ટ સેક્શન 7, ઔદ્યોગિક ટ્રિબ્યુનલ ઇન્ડસ્ટ્રીયલ ટ્રિબ્યુનલ સેક્શન 7A, રાષ્ટ્રીય ટ્રિબ્યુનલ એટલે કે નેશનલ ટ્રિબ્યુનલ સેક્શન 7B, બરાબર, આટલા 3 વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. તો દરેક સંક્ષિપ્ત સમજૂતી નીચે મુજબ છે. તો એમાં પહેલી છે કે મજૂર અદાલત. મજૂર અદાલતમાં શું હોય છે કે જે ઔદ્યોગિક વિવાદના ઉકેલ માટે સરકાર દ્વારા સરકારી બજેટમાં જાહેરનામું છે બહાર પાડીને મજૂર અદાલતની નિમણૂક અહીંયા કરવામાં આવે છે. તો સામાન્ય રીતે જે ઔદ્યોગિક વિવાદ ધારો છે 1947ની કલમ 7 પ્રમાણે આ ધારાના બીજા શેડ્યુલમાં દર્શાવેલા નીચેના વિષયો અંગેના વિવાદ માટે મજૂર અદાલતની નિમણૂક અહીંયા કરવામાં આવે છે. તો માલિકે બહાર પાડેલા નિયમોની કાયદેસરતા અંગે, અમલમાં હોય તેવા નિયમોના અર્થઘટન અંગે, કામદારને ખોટી રીતે બરતરફ કરાયો હોય તો તેના પુનઃસ્થાપન અથવા રાહત આપવા માટે, કંપનીમાં પ્રણાલીગત રીતે મળતી રાહતો અથવા લાભો માલિકો દ્વારા પાછા ખેંચી લેવામાં આવે ત્યારે, બરાબર. એના પછી છે કે હડતાલ કે તારાબંધીની કાયદેસરતા નક્કી કરવા માટે કે અન્ય બાબતો જેનો સમાવેશ ઔદ્યોગિક ટ્રિબ્યુનલના ક્ષેત્રાધિકારમાં આવતો ન હોય, બરાબર છે. તો જે મજૂર અદાલત છે એ એક જ વ્યક્તિની બનેલી હોય છે. આ ન્યાયી પ્રક્રિયામાં નીચેની લાયકાત ધરાવતી વ્યક્તિને અહીંયા મજૂર અદાલતના ન્યાયાધીશ તરીકે રાખવામાં આવે છે. તો જ્યારે માલિકે બહાર પાડેલા નિયમોની કાયદેસરતા અંગે, પછી અમલમાં હોય એવા નિયમોના અર્થઘટન અંગે, પછી કામદારને ખોટી રીતે બરતરફ કરાયો હોય અને તેનું પુનઃસ્થાપન કરવા માટે કે રાહત આપવા માટે, પછી કંપનીમાં જે પ્રણાલીગત રીતે મળતી રાહતો જે છે, બરાબર છે, કે લાભો જે માલિક પાછા ખેંચી લે છે ત્યારે, પછી હડતાલ કે તારાબંધીની કાયદેસરતા નક્કી કરવા માટે અને અન્ય બાબતો જેનો સમાવેશ આપણે ઔદ્યોગિક ટ્રિબ્યુનલના ક્ષેત્રાધિકારમાં નહીં આવતો હોય ત્યારે, તો ત્યારે જે ન્યાયાધીશ છે એનો
जे न्यायाधीश है बराबर है क्या नक्की कर हाईकोर्टना कोई जज हो क्या तो डिस्ट्रिक्ट जज तरीके 3 वर्ष काम करी करेली व्यक्ति अथवा के बे के तेथी वधु समय माटे कोईपण ट्रिब्यूनल सभ्यपद धरावतु होय तेवी व्यक्ति बराबर है क्या तो पछी कोईपण प्रकारना न्यायाधीश नो होड्डो जे छे 7 वर्ष सुधी धारणा करेलो होय तेवो बराबर है। तो त्यारे आवा व्यक्ति अहीं जे छे ए न्याय आपी शके छे तो कोईपण पक्षकार मजूर अदालतनो आसरो लईने विवादनो उकेल अहीं लावी शके छे। जो बन्ने માંથી કોઈ એક પક્ષ ઝઘડાના ઉકેલ માટે મજૂર અદાલતના દ્વાર ન ખખડાવે તો સરકાર ફરજિયાત રીતે વિવાદનો ઉકેલ લાવવાનું કાર્ય મજૂર અદાલતને સોંપે છે બરાબર છે। તો અહીંયા ન્યાયિક પ્રક્રિયા અનુસાર મજૂર અદાલતના જે ન્યાયાધીશ બંને પક્ષકારોને સાંભળીને અંતે પોતાનો ચુકાદો આપે છે તો બંને પક્ષકારોએ ફરજિયાત રીતે તેને માન્ય રાખવાનો છે અને જો ચુકાદા અંગે કોઈપણ પ્રકારનો અસંતોષ હોય તો ચુકાદાને ઉપલી અદાલત એટલે કે અપીલ કરવાની જે પરવાનગી છે બરાબર એ અહીંયા આપવામાં આવે છે। ઓકે તો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું ઔદ્યોગિક ટ્રિબ્યુનલ।